Hello dear students, welcome to the 7th standard drawing class. સ્વાગત છે તમારા બધાનું 7th standard ના drawing class માં. આશા રાખું છું બધા જ મજામાં હશો, સુરક્ષિત હશો, સેફ હશો, માતા-પિતા, ફેમિલી મેમ્બર્સ સાથે ગોડને પ્રેયર કરતા રહીએ ઓલવેઝ કે જલ્દીથી આ બધું સારું થઈ જાય, આપણે બધા જલ્દીથી સ્કૂલમાં ભેગા મળીએ, જેથી કરીને આપણે વધારે ક્રિએટિવ માઇન્ડનો યુઝ કરીને વધારે સારા આઈડિયાઝનો યુઝ કરીને ડ્રોઈંગ કરી શકીએ. અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કેલિગ્રાફી લાઇન્સ પેજ નંબર 4 ઉપર, પેજ નંબર 5 ઉપર કેલિગ્રાફી ફોર્મ્સ જોયું હતું. ત્યારબાદ મેં તમને તબલા ઓબ્જેક્ટ ડ્રોઈંગ તબલાનું ચિત્ર બતાવ્યું હતું. આઈ હોપ તમને બધાને એ ડ્રોઈંગમાં મજા આવી હશે, તમે ડ્રોઈંગ બહુ સારી રીતે કર્યું હશે. આશા રાખું છું તમને બધાને સમજણ પડી હશે. જેમાં મેં એ વિડીયોઝમાં મેં તબલાની રીધમ પણ મૂકી હતી, જેથી તમને થોડું એન્ટરટેનમેન્ટ માઇન્ડને થોડું ફ્રી ફીલ થાય અને થોડું વધારે ક્રિએટિવ માઇન્ડ લાગે, એટલા માટે મેં થોડું ક્રિએટિવ વિડીયો બનાવીને મોકલી આપ્યો હતો. આશા રાખું છું તમને ગમ્યો હશે. સો પ્રેયર કરતા રહેજો કે આપણે આવી જ રીતે ડ્રોઈંગમાં ક્રિએટિવ આઈડિયાઝનો ઉપયોગ કરીને આગળ વધતા રહીએ, રાઈટ? સો આજે આપણે કેલિગ્રાફી ઇફેક્ટ્સની ફરી એકવાર તૈયારી કરવાના છે. હમણાં સુધી આપણે જોઈ કેલિગ્રાફી તે હતી કેલિગ્રાફી લાઇન્સ, કેલિગ્રાફી ફોર્મ્સ. મે બી 6th સ્ટાન્ડર્ડમાં તમે બધા જાણો છો કે આપણે અલગ અલગ લેઆઉટનો યુઝ કર્યો હતો. અલગ અલગ લેઆઉટનો યુઝ કરીને આપણે કેલિગ્રાફી ડ્રો કરતા હતા. ફોર એક્ઝામ્પલ જ્યોમેટ્રિકલ શેપ્સ, ફોન્ટ્સ, સ્ક્વેર, રેક્ટેંગલ બધું જ આવી જતું હતું. હરેક પદાર્થ જેટલા પણ બુક્સમાં આપણે ડ્રોઈંગ કર્યા તેમાં આપણે કેલિગ્રાફી માધ્યમનો ઉપયોગ કર્યો હતો. સો આશા રાખું છું તે બધા ડ્રોઈંગ્સમાં તમને આઈડિયા મળ્યો હશે. હવે એ જ માધ્યમ, એ જ ટાઈપની કેલિગ્રાફીનો ઉપયોગ કરીને આપણે થોડુંક યુનિક ડ્રોઈંગ કરવા જઈ રહ્યા છે 7th સ્ટાન્ડર્ડના માટે. સો ધ્યાન આપશો. કેલિગ્રાફી માટે સૌપ્રથમ આપણે એક ફોન્ટ આલ્ફાબેટનો યુઝ કરીશું. આલ્ફાબેટમાં તમે તમારું નેમ, ફેમિલી મેમ્બર્સમાંથી કોઈનું નેમ લઈ શકો છો. ત્યારબાદ તેમાં આપણે ડિઝાઇન, કેલિગ્રાફી કેવી રીતે ઉપયોગ કરીશું તેનું બેઝિક સ્ટેપ હું તમને બોર્ડ ઉપર બતાવીશ. અને ડિટેલિંગ વર્ક એટલે કે કલર કેલિગ્રાફી વિથ પેન્સિલ કલર શેડિંગ કેવી રીતે કરવાનું છે તે બતાવવામાં આવશે. ધ્યાન આપશો. તો ચલો શરૂ કરીએ. સૌપ્રથમ હું મારું પેટ નેમ જ યુઝ કરીશ. તો ધ્યાન આપશો કેવી રીતે તમે તમારું પેટ નેમ યા તમારું રિયલ નેમ યુઝ કરી શકો છો આલ્ફાબેટ યુઝ કરવા માટે. ઓકે, જોઈ શકો છો તમે કર્વ શેપમાં, રાઉન્ડ શેપમાં. ના કોઈ સ્કેલ ના કોઈ ડ્રોઈંગ ટૂલ્સનો યુઝ કર્યો છે સર. સિમ્પલી ડાયરેક્ટ આ ડ્રો કર્યો છે, રાઈટ? સો જોઈ શકો છો કર્વ શેપમાં આર રેડી છે. તમને બધાને ખ્યાલ હશે મારા યુટ્યુબનું ચેનલનું નેમ શું છે, એના પર તમને આઈડિયા આવી ગયો હશે કે મારું પેટ નેમ શું હોઈ શકે, રાઈટ? અને ખાસ એક સૂચના કે તમારે એડવાન્સ ડ્રોઈંગ, પોર્ટ્રેટ, કાર્ટૂન સ્કેચ, કેનવાસ પેઇન્ટિંગ, વોટર કલર પેઇન્ટિંગ જે કંઈ માધ્યમમાં તમારે ઇન્ટરેસ્ટ હોય તે તમારે શીખવું હોય તો જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી સો પ્લીઝ કરી લેશો, જેથી કરીને તમને હું તમારા સુધી હું નવા નવા આઈડિયાઝ મોકલી શકું. થેન્ક યુ. હવે જોઈશું આપણે ડિઝાઇન. બેઝિક સ્ટેપ છે, તમે ધ્યાન આપશો વ્યવસ્થિત છે.
6 સ્ટાન્ડર્ડમાં પણ આપણે જોઈ ચૂક્યા છે, પણ ઘણા બધા કદાચ ભૂલી ગયા હોય, કોઈને આઈડિયા ના રહ્યો હોય તો ફરી એકવાર આપણે આ રિપીટ કર્યું છે. બટ તેમાં જ્યારે આપણે ડિટેલિંગ વર્ક કરીશું એ એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી ને એડવાન્સ હશે. એડવાન્સ એટલે કે ડિટેલિંગ એકદમ સ્મોલ ઝીણી કેલિગ્રાફીઓનો ઉપયોગ કરવામાં આવશે. એકદમ સ્મોલ ડિટેલિંગ, હરેક કલર શેડિંગ અંદર બતાવવામાં આવશે ડિટેલમાં. જ્યારે કોઈ પિક્ચર, કોઈ સ્કેચ બનાવીએ, કોઈનો પોર્ટ્રેટ, કોઈનો ફેસ બનાવવાનો હોય, કાર્ટૂન એનિમેશન બનાવવાનું હોય તો કેટલું બારીકીથી એકદમ સાવચેતીથી બી સેફ ડ્રોઈંગ કરવું પડે છે, ડિટેલ વર્ક. તેવી રીતે આપણે આ કેલિગ્રાફી યુઝ કરીશું. આશા રાખું છું તમને આ બેઝિક સ્ટેપમાં આઈડિયા આવ્યો હશે. હવે આપણે આગળ વધીશું સ્કેચબુકના પેજ તરફ. થેન્ક યુ સો મચ. ટેક કેર. ગોડ બ્લેસ યુ.